नमस्कार बधाने, शैलेश झोला आप सर्वनु तपोवन साइंस एकेडमी वती फिजिक्स बोर्ड ना नवा लेक्चर में स्वागत करूँ छूँ। आ लेक्चर में आप एक थीअरी अभ्यास करीशू और आ चेप्टर ने अपना आ चेप्टर की छेली थीअरी अपना माटे बनी रहेशे, बराबर है। तो लगभग जारे आ चेप्टर स्टार्ट करूँ त्यारे मैं तमने समझाया तो गति एक सापेक्ष ख्याल है। तमारी सापेक्षे अत्यारे कोई वस्तु गति में होय ए बनी शके कि बीजा व्यक्ति की सापेक्षे ए वस्तु स्थिर होय, बराबर है। अपने घना बधा एक्जाम्पल शुरुआत में तमने आपेला तो अपने एज वस्तु पाछो चेप्टर एंड में फरी अभ्यास करीशू, परंतु यहाँ एक सूत्र आवशे त्यारे जारे आपणे वात करी थी त्यारे जस्ट तमने मैं गति समजावा माटे बधी वात करी थी। अत्यारे आपणे जे भणवाना छे एमां थोड़ाक सूत्र सहित वस्तु बधी आवशे, तो वन बाय वन भणता जईए। चलो हवे पहेला आपणे सापेक्ष स्थानांतर समजशू, पछी आपणे सापेक्ष वेग समजशू, पछी आपणे सूत्र तारवीशू अने त्यार बाद आलेख दोरशू, बराबर। एकदम ईजी वस्तु छे, ध्यानथी समजो। धारी लो एक पत्थर है, ये पत्थर ने नाम आप ओ, अने पत्थर थी एक सीधो रस्तो है, एक सीधो रस्तो है, बराबर है। रस्तो बहुत आगल जाए दौरो खाली आटल एवं एक पत्थर है जेने नाम आप ओ, बराबर है। ओ पत्थर एट पत्थर तो स्थिर ज हो, ओके। हम मानो कि ए पत्थर थी थोड़ेक अंतर दूर एक बाइक वालो उभो है जेने नाम आप कैपिटल है, अने आ पत्थर थी थोड़ेक दूर ए थी पण दूर थोड़ोक एक बीजो बाइक वालो जेने नाम आप बी, आ बने व्यक्ति उभा है। हजी शू करे बने व्यक्ति मानो कि घड़ीक उभा है, तो शुरुआत में टी बराबर जीरो लिखो, प्रारंभिक अवस्था हे। शुरुआत में धारो कि ए व्यक्ति है ए बाइक वालों गणो व्यक्ति गणो, ए व्यक्ति ओनी सापेक्षे स्थान मारे कहवू है। सापेक्ष एटले शुं थाय कि भाई बीजा की सरखामणी में स्थान क्या है एने सापेक्ष क्या कहवाय, तो एम कही सकिए आपणे कि ए छे ओनी सरखामणी में ओनी सापेक्ष थोड़ो आगळ छे, केटलो आगळ छे, आटलो आगळ छे। धारो कि आटलो आगळ छे, नाम आपी दऊं एक्स, एवो शुं आपी दऊं एक्स, एवो जो एक वस्तु याद रखो अहीं एक्स शू छे स्थान छे, ए शू छे कोनुं स्थान छे एनुं स्थान छे, कोनी सापेक्ष ओनी सापेक्ष। अने वात तासी को शुं समजावे छे, एक्स एटले स्थान, ए एटले एनुं स्थान, ओ एटले ओनी सापेक्ष स्थान, जे पहेलुं होय ने एनुं होय। आ कोनुं, आ शू छे एक्स स्थान छे, तो कोण पहेला छे ए छे ओ छे, तो ए छे, तो आ स्थान एनुं छे, कोनी सापेक्ष ओनी सापेक्ष। मानो कि आम लिखवुं होय एक्स एक्स सी डी, तो शुं मतलब थानो कि सी नुं स्थान डी सापेक्ष छे, शुं थाय सी नुं स्थान डी सापेक्ष छे। आम लिखवुं होय तो एक्स डी सी, तो डी नुं स्थान सी सापेक्ष छे, शुं लिखवुं छे एक्स, एवो। आई थिंक तमने हवे समज पड़ी गई हशे कि आने शुं वंचाय, अने वाचता शीखवानुं छे भाई खास। શું જે પહેલું હોય એનું હોય, કોનું સ્થાન છે એનું સ્થાન છે, કોની સાપેક્ષ ઓ સાપેક્ષ, મતલબ શું કહે છે આ એક્સ એવો શું કહેવા માંગે છે, લાસ્ટ સિમ્પલ સમજો, એ એમ કહેવા માંગે છે એ વ્યક્તિ ઓ થી આટલો આગળ છે, કેટલો આગળ છે એક્સ એવો જેટલો આગળ છે। એ જ રીતે હું તમને એમ પ્રશ્ન પૂછું કે ભાઈ બી વ્યક્તિ છે એ પેલા પથ્થરથી કેટલો આગળ છે, તો સર એક્સ બી ઓ કેટલો આગળ છે, એક્સ બી ઓ। કેમ એક્સ બી ઓ, એક્સ શું બતાવે બીનું સ્થાન, બી છે એટલે પહેલાં કોણ છે બી છે, ઓકે, તો બીનું સ્થાન હશે, કોની સાપેક્ષે ઓની સાપેક્ષે, સમજ પડે કે ન પડે તમે કહી શકીએ। આપણે એક એક્ઝામ્પલ લઈએ, માનો કે પેલો વ્યક્તિ છે એ માનો કે પથ્થરથી 1 કિલોમીટર દૂર છે, અને બીજો વ્યક્તિ છે ધારો કે પથ્થરથી 3 કિલોમીટર દૂર છે, તો એક્સ બી ઓ બરાબર 3 કિલોમીટર આવશે, એક્સ એ ઓ બરાબર 1 કિલોમીટર આવશે। હવે હું તમને પ્રશ્ન પૂછું, ધ્યાનથી આન્સર આપજો તમારા મનમાં કે ભાઈ બીની સાપેક્ષે એનું સ્થાન ક્યાં, સોરી એની સાપેક્ષે બીનું સ્થાન, ચલો પહેલાં એ સમજીએ આપણે, શું બોલો હું, એની સાપેક્ષે બીનું સ્થાન ક્યાં, તો આપણે વિચાર લઈએ એ અહીંયા છે, ઓકે અહીંયા ઊભો છે, બી અહીંયા છે, ઓકે, કોનું સ્થાન જોયું છે મારે બીનું, તો એક્સ બી લખીશ, કોની સાપેક્ષે એની સાપેક્ષે, આવી ગયો આ શું બતાવશે એક્સ બી એ બતાવશે, શું બતાવશે આટલું ડિસ્ટન્સ એક્સ બી એ બતાવે, સમજ પડાય કે ન પડાય, આરામથી સમજાય એ વાત છે, શું સાહેબ કેવી ઇઝી ઇઝી વાત કરો છો, બરાબર ઇઝી ઇઝી વાત જ છે, ઓકે। તો એક્સ એવો શું છે એનું સ્થાન ઓ સાપેક્ષે, એક્સ બી એ શું બતાવશે એની સરખામણીમાં બી કેટલો આગળ છે, ઓકે, અને એક્સ બી ઓ શું બતાવશે બીનું સ્થાન ઓ સાપેક્ષે। ઘણાના મનમાં પ્રશ્ન થાય સર એક્સ એ બીનો મિનિંગ શું, ચલો આ તો બધા સમજાઈ ગયું કે એક્સ બી એ બરાબર કે એની સરખામણીમાં બી કેટલો આગળ ઊભો છે, સર આનો શું મિનિંગ થાય એક્સ એ બીનો, એક્સ એ બી એટલે કોનું સ્થાન એનું સ્થાન, ઓકે, કોની સાપેક્ષે બી સાપેક્ષે, વિચારો એ અહીંયા ઊભો છે બી એની આગળ છે, મારે સ્થાન જોઈએ છે એનું બી સાપેક્ષે, તો કહેવાય શું, માનો કે આ બંને વચ્ચે ડિસ્ટન્સ 2 કિલોમીટર, કેટલું છે 2 કિલોમીટર, સમજો આ ડિસ્ટન્સ 1 કિલોમીટર છે, આ ડિસ્ટન્સ 3 કિલોમીટર, તો આ કેટલું થશે 2 કિલોમીટર, ઓબ્વિયસ વાત છે ચોક્કસપણે, ઓકે। તો આમ કહી શકો આપણે સાદી ભાષામાં શું કહે, વ્યવહારમાં શું કહે આપણે ભાઈ કે એની એની સરખામણીમાં બી 2 કિલોમીટર આગળ ઊભો છે। તમે તમારા કોઈ ફ્રેન્ડને ફોન કરો ભાઈ ક્યાં છો, તો એમ કહેશે ભાઈ હું છે ને તારાથી 2 કિલોમીટર દૂર છું, બરાબર, આ બી શું કહેશે આને કે તારે આવું હોય મારી પાસે તો 2 કિલોમીટર તારથી આગળ ઊભો છું રસ્તા પર, એ જ રસ્તા પર। હવે માનો કે એને એમને ઊભું રહેવું છે અને બીને એમ ભાઈ જવું છું, તો એ શું કહેશે,
રસ્તો સીધો આમ જ જાય છે, બરાબર છે? તો એને શું કહેશે બી, એ શું કહેશે બીને ફોન કરીને કે ભાઈ હું છે ને તારાથી પાછળ 2 કિલોમીટર ઊભો છું, હું તારી પાછળ છું. તો બસ આ જ વાત છે. એક્સ બી એ શું શું બતાવે? બીનું સ્થાન એ સાપેક્ષ છે. કેટલું છે આપણા માટે? 2 કિલોમીટર. એટલે એમ કહી શકાય કે બી છે એ કરતાં 2 કિલોમીટર આગળ છે, બરોબર કે નહીં? અને એમ એ જ રીતે એક્સ બી એ, સોરી એક્સ એ બી શું આવશે? એનું સ્થાન બી સાપેક્ષ છે. એનું સ્થાન છે બી સાપેક્ષ છે. કહેવાય શું? એ છે એ બી કરતાં 2 કિલોમીટર પાછળ છે. તો એક વસ્તુ આપણને ખબર પડી ગઈ, એક્સ બી એ આવશે આ બાજુ, બરાબર કે નહીં? બીનું સ્થાન એ સાપેક્ષ છે, પરંતુ એક્સ એ બી ક્યાં આવશે? પાછળ તરફ આવે, બરાબર કે નહીં? બીની સાપેક્ષ છે એનું સ્થાન કેટલું છે? પાછળ 2 કિલોમીટર છે. તો આઈ હોપ, મને એવો વિશ્વાસ લાગે છે કે ભાઈ તમે હવે આ જે વસ્તુ લખી છે એ સમજતા શીખી ગયા છો. એ લખવું છે, ધારો કે ટી બરાબર 0 સમયે એક્સ એવો બરાબર શું છે? એનું ઓ સાપેક્ષ સ્થાન, વાંચતા જાઓ છો. એક્સ બી ઓ બરાબર શું થાય? બીનું ઓ સાપેક્ષ સ્થાન. એક્સ એ બી બરાબર શું થાય? એનું બી સાપેક્ષ સ્થાન. ને એક્સ બી એ બરાબર શું થાય? બીનું એ સાપેક્ષ સ્થાન. સમજ પડે એ વાત છે બધી? હવે આપણે કામ કરીએ. હવે આપણે બંડન ખાલી ઊભા નથી રાખવાના, એને ગતિ કરાવવાની છે. શું કરાવવાની છે? ગતિ કરાવવાની છે. આપણે કામ કર્યું, માનો કે આને એવું કહેવામાં આવ્યું ભાઈ તારે રીતે ગાડી ચલાવવાની છે. માનો રસ્તો છે ને સીધો છે, કારણ કે આપણે તમને ખબર છે ચેપ્ટર નંબર 3 એક પરિમાણમાં ગતિ કરીએ છીએ, બરાબર છે? ચેપ્ટર નંબર 4 ત્રિપરિમાણમાં ગતિ આવે ત્યારે જોશું આપણે કે ભાઈ વસ્તુ છે એ કોઈ પણ ડાયરેક્શનમાં જઈ શકે, પણ અત્યારે આપણે એક પરિમાણમાં ગતિની વાત કરીએ છીએ એટલે આપણી પાસે એક જ રસ્તો છે, સીધો રસ્તો, બરાબર? માનો કે સીધો રસ્તો છે. હવે માનો કે આ બે ઊભા છે, બંનેને કહી દીધું, પહેલાં આમ કહી દીધું ભાઈ એ છે ઓથી કેટલો આગળ છે? એક્સ એવો. બી છે એ ઓથી કેટલો આગળ છે? એક્સ બી ઓ. બી છે એથી કેટલો આગળ છે? એક્સ બી એ. આટલો આગળ છે, બરાબર છે? બી. હવે બેનને કહી દીધું, બંનેને કહી દીધું ભાઈ તમારી પાસે બાઇક છે એને તમારે ચલાવવાની છે. ધારો કે એ છે એ વી એ જેટલા અચળ વ્યક્તિ બાઇક ચલાવે છે સીધા રસ્તા પર, અને બી છે એ જ દિશામાં વીબી જેટલા અચળ વ્યક્તિ ગાડી ચલાવે છે. તો તમને કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ શરૂઆતમાં બે અહીંયા ઊભા છે, બરાબર છે? ધારો કે બે વચ્ચે અંતર 2 કિલોમીટર, સિમ્પલ સમજો, એકદમ પ્રેક્ટિકલ દાખલો છે, બરાબર છે? પ્રેક્ટિકલ દાખલો છે કે ભાઈ શરૂઆતમાં બે ઊભા હતા, બંને વચ્ચે ડિસ્ટન્સ 2 કિલોમીટર. તમને કોઈ પ્રશ્ન પૂછે કે માનો કે એ ગાડી ચલાવે છે વ્યક્તિ, એનો વેગ વી એ છે, ધારો કે વી તમને કહી દીધું 50, બરાબર છે? એ વ્યક્તિ 50 ઝડપથી ગાડી ચલાવે, ધારો કે બી કહી દીધું 60 ઝડપથી ગાડી ચલાવે, સિમ્પલ સમજો. તો તમને કોઈ પૂછે કે ભાઈ 3 મિનિટ પછી બે વચ્ચે અંતર કેટલું હશે? અત્યારે તો બે વચ્ચે અંતર 2 કિલોમીટર છે. તમને એમ કહેવામાં આવે કે ભાઈ એ છે એ 50 કિલોમીટર પર અવરની ઝડપથી આ દિશામાં ગતિ કરે છે, અને બી છે એ 60 ઝડપથી આ દિશામાં ગતિ કરે છે. તો કોઈ પ્રશ્ન પૂછો ભાઈ 3 મિનિટ પછી 5 મિનિટ પછી બે વચ્ચે અંતર કેટલું હશે? આપણે એ શોધવાનું છે, અને આપણે સૂત્ર પરથી સાબિત કરશું, બરાબર? આટલું હશે લખવું છે. ધારો કે જો આ જેટલી જે થિયરી છે ને એ તમે જેટલું પ્રેક્ટિકલથી સમજશો ને એટલી વધારે મગજમાં ઉતરી જશે, બરાબર છે? તો આપણે આગળ વધીએ. તો પહેલાં બી સ્થિરતા, હવે કામ કરીએ. ધારો કે એ અને બી બંને એક જ દિશામાં વી અને વીબી જેટલા વ્યક્તિ આગળ ગતિ કરે છે, બરાબર? વી અને વીબી જેટલા અચળ વેગ. જો આ શબ્દ જરૂરી છે, અચળ વેગ નહીં હોય તો પ્રવેગ ઉત્પન્ન થશે, તો આપણે પ્રવેગ લખવો પડશે, પણ આપણે અચળ વેગ રાખ્યો છે અહીંયા, સિમ્પલ થિયરી બની જાય એટલા માટે. ઓકે, તો ઓ અહીંયા હતો, એ અહીંયા હતો, બી અહીંયા હતો, આટલી ખબર પડી ગઈ. હવે શું થાય છે, બે બંને છે ને બંને એક જ દિશામાં ગતિ કરે છે, એ છે એ વી જેટલા વ્યક્તિ ગતિ કરે છે, બી છે વીબી જેટલા વ્યક્તિ ગતિ કરે છે. ચલો થોડાક સમય પછીની કન્ડિશન શું આવશે એ મેં નેક્સ્ટ પેજમાં બતાવી છે. ઓકે, ચલો આપણે શું કર્યું, બંનેને વેગ આપ્યો, બરાબર? માનો કે આ પ્રમાણે કન્ડિશન હતી કે ભાઈ ઓ અહીંયા હતો, એ અહીંયા હતો ને બી અહીંયા હતો, અને ધારો કે વેગ આપ્યો આપણે વીએ જેટલો વેગ આપ્યો, અને વેગ આપ્યો વીબી જેટલો વેગ આપ્યો, બરાબર? તમારા મગજમાં વિચારો કેટલી પોસિબિલિટી છે, 3 પોસિબિલિટી છે. કહી દેજો, આપણે સિમ્પલ અનુભવ આપણે આવો કે સિમ્પલ વિચારીને જુઓ કે આને તમે 50 ઝડપ આપો અને આને પછી 60 ઝડપ આપો, ઓલરેડી આગળ છે એની ઝડપ વધારે છે. હું તમને એમ કહું કે એ છે 50 વ્યક્તિ ગતિ કરે અને બી છે 60 વ્યક્તિ ગતિ કરે, બી ઓલરેડી આગળ છે, કેટલું અંતર, આટલું અંતર આગળ છે. તો હું એમ કહું એ છે બીને ઓવરટેક કરી શકે, ઓવરટેક સમજ ન પડે, સિમ્પલ માનો કે એ છે બીને પકડી શકે કે ના પકડી શકે? નહીં પકડી શકે. વિચારો ને કેમ? અરે એક તો એ પાછળ છે પહેલેથી, પાછી એની ઝડપે ઓછી છે, અને બી એક તો આગળ છે અને વધારે ઝડપથી ગાડી ચલાવે છે. તો શું એ બીને પકડી શકે? ના પકડી શકે. આપણે સાદી ભાષામાં એમ નહીં કે પકડી શકે, આપણે ફિઝિક્સની ભાષામાં એમ કહીશું કે ઓવરટેક કરી શકે? ના, એ છે એ બીને ઓવરટેક કરી શકે નહીં, બરાબર છે? પહેલી વસ્તુ આ થઈ. બીજી વસ્તુ વિચારો કે ભાઈ એ છે એ 60 વ્યક્તિ ગતિ કરે અને બી છે 50 વ્યક્તિ ગતિ કરે. સમજો ભાઈ, બહુ મસ્ત થિયરી છે. એ છે એ 60 વ્યક્તિ ગતિ કરે છે અને બી છે એ 50 વ્યક્તિ ગતિ કરે, તો શું એ છે એ બીને પકડી શકવાના ચાન્સીસ છે? હા છે. કારણ શું છે? એ છે એની ઝડપ 50 છે, મતલબ શું થાય કે બી છે, સોરી બી છે એની ઝડપ 50 છે, મતલબ શું થાય? કિલોમીટર પર અવર, અને ઝડપ કેવી અચળ છે. તો મતલબ સમજવાનું શું મતલબ થાય કે બી છે એ 1 કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે, એ છે એ 1 કલાકમાં 60 કિલોમીટર અંતર કાપે. તો પોસિબિલિટી છે કે એ છે એ બીને કંઈક આગળ પકડી લેશે. જો અહીંયા તો નહીં પકડી શકે, ધારો કે અહીંયા એક પકડી લીધો, ટૂંકમાં ઓવરટેક કર્યો,
પોસિબિલિટી છે ઓવરટેકની, બરાબર. આ બીજી કન્ડિશન. ત્રીજી કન્ડિશન એવી થઈ કે માનો એનો વેગ 50 છે, બીનો વેગ 50 છે, તો શું એ છે બીને પકડી શકે? નહીં પકડી શકે. એ બીને પકડી શકશે નહીં. અને આપણને એમ ખબર પડે, માનો કે બે વસ્તુ ઊભી છે, બરાબર, મારા ખાસ આંગળી પર જોજો, બરાબર, મારી ફિંગર પર જોજો ખાસ, તો એ સોરી, તો એ અહીંયા છે, બી અહીંયા છે. વિચારો, બંને વસ્તુ તમારે, કોઈ બે ફ્રેન્ડ ઊભા છો, બંને ગાડી, બંને પાસે બાઇક છે, બરાબર છે, અને બંનેને કીધું ભાઈ કે તમારે બે એક સરખી ઝડપથી ગતિ કરવાની છે, તો શું થશે? શું બી પણ એક કલાકમાં કેટલો અંતર કાપે? 50. એ પણ કેટલો અંતર કાપે? 50 થશે. આવું જો, આમ ગતિ કરશે. શું બંને વચ્ચે અંતર વધશે ઘટશે? આ બંને વચ્ચે જે અંતર છે, બંને વચ્ચે અંતર વધે ઘટે? અચલ રહે, અચલ રહે. એટલે સમજો ને, એ છે એ એક કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે અહીંથી, બી છે અહીંથી 50 કિલોમીટર અંતર કાપશે એક કલાકમાં. તો એક કલાક પછી અંતર કેટલું હશે બે વચ્ચે? એટલું જ હશે. ધારો કે શરૂઆતમાં બે વચ્ચે 2 કિલોમીટર અંતર છે, તો એક કલાક પછી પણ જો બે સરખી ઝડપથી ગાડી ચલાવે, બરાબર, એક જ ધારી, તો બંને વચ્ચે અંતર 2 કિલોમીટર જ રહેશે, બરાબર. આમાં ઓવરટેક કરે, આમાં પણ ઓવરટેક કરશે નહીં. તો ઓવરટેક કરવાનો ચાન્સ એક જ છે કે એની ઝડપ બીની ઝડપ કરતાં વધારે હોય. જો જે પાછળ છે, અરે સીધી વાત, લા કોમન સેન્સ, ધોરણ 10 ના વિદ્યાર્થીને આવડી જાય, આપણે ધોરણ 11માં આવી ગયા કે ભાઈ પાછળ જે છે એની ઝડપ વધારે હોય આગળના ઝડપ કરતાં, આગળવાળા વ્યક્તિ કરતાં, તો સિમ્પલ વાત છે કે એનો ઓવરટેક કરશે, સીધો રસ્તો છે એટલા માટે. સિમ્પલ વાત. તો આ જ વસ્તુ આપણે હવે થોડુંક સમીકરણથી લાવીએ. ચલો, ધારો કે ટી બરાબર ટી સમય દરમિયાન એ અને બી બંને અમુક અંતર કાપે. સીધી વાત છે, પેલા બંને અહીંયા હતા. માનો કે આપણે ધારી લઈએ, આપણને કંઈ ખબર નથી એ મોટું છે કે બી મોટું છે, કે ભાઈ બી મોટું છે કે એ નાનું છે, કંઈ ખબર છે નહીં આપણને. ધારો કે એ છે અહીંયા પહોંચી ગયું, એ અહીંયા પહોંચી ગયું. ક્યારે? જો શરૂઆતમાં ટી બરાબર 0 સમય અહીંયા હતો, આપણ શરૂઆતમાં અહીંયા હતો. ધારો કે હવે એને ગતિ કરી, ધારો કે ટી બરાબર ટી સમય એ અહીંયા પહોંચી જાય છે. ધારો કે અહીંયા બી અહીંયા પહોંચી જાય છે, ટી બરાબર ટી સમયે બી અહીંયા પહોંચી જાય છે. સમજ પડે કે ન પડે? બંને રસ્તા પર આગળ વધે છે, બંને પાસે વેગ છે, અંતર કાપશે. તો હવે મને એમ કહો, એ પહેલાં હતો અહીંયા શરૂઆતમાં, એ પહોંચી ગયો અહીંયા, એ કેટલું અંતર કાપ્યું? આટલું અંતર કાપ્યું, લા આટલું અંતર કાપ્યું, આટલું અંતર કાપે છે એ. બી કેટલું અંતર કાપે? પહેલાં બી અહીંયા હતો, શરૂઆતમાં અહીંયા હતો, બંને સરખા સમયે એ અને બી અનુક્રમે છે. બીને પોતાની બાઇકને જેવું સેલ આપ્યો, રુદ્ર ગાડી આગળ ચાલી, ધારો કે વીવી જેટલા અચળ વ્યક્તિ ગતિ કરે છે અને બી અહીંયા પહોંચી જાય છે, તો બે એ અંતર આટલું કાપશે, બરાબર, આટલું અંતર કાપશે, બી આટલું અંતર કાપશે. ઓકે, તો એ જ લખ્યું છે, ટી બરાબર ટી સમય દરમિયાન એ અને બી બંને અમુક અંતર કાપશે. તો લખ્યું છે એ કાપેલ અંતર. ચલો સૂત્ર શું આવે અંતરનું? ડી બરાબર વી જીરો ટી પ્લસ આપેટી સ્ક્વેર, આપણું કોમન સૂત્ર છે, ડી બરાબર વી જીરો ટી પ્લસ આપેટી સ્ક્વેર. પરંતુ તમારા કદાચ મગજમાં એવો સર ખ્યાલ આવે કે સર તમે તો એવું કીધું હતું કે આ સમીકરણ આપણે જ્યારે પ્રવેગ અચળ હોય ત્યારે જ વાપરી શકીએ, અહીંયા તો પ્રવેગ અચળ નથી. પ્રવેગ છે કેટલો? અરે સાહેબ, 0 પ્રવેગ છે. કેટલો પ્રવેગ છે? 0 પ્રવેગ. કારણ શું? મેં પહેલાં કીધું હતું કે એ અને બી છે એ અચળ વેગથી ગતિ કરે છે, અચળ વેગથી. અચળ એટલે સરખા નહીં, અચળ એટલે કે ધારો કે એની 40 ઝડપ છે તો 40ની ઝડપથી જ આગળ વધશે. ધારો કે એની 50ની ઝડપ છે તો 50ની ઝડપથી જ આગળ વધશે. બીની ઝડપ વધશે નહીં, ઘટશે નહીં, એ પ્રમાણે એની ઝડપ છે વધતી નથી, ઘટતી નથી, એને કહેવાય અચળ વેગ. તો મને એમ કહો, આ સમીકરણ ભલે અચળ પ્રવેગી ગતિનું છે, પરંતુ આપણે આનો યુઝ કરી શકીએ ક્યારે? પ્રવેગ 0 હોય ત્યારે. પ્રવેગ 0 હોય ત્યારે શું કરવાનું? આમાં પ્રવેગ બરાબર 0 મૂકી દો. એ પ્રમાણે આ બી માટે લખું છું. જો એ માટે સૂત્ર શું આવે? કોઈ પણ માટે સૂત્ર શું આવશે? ડી બરાબર અથવા એક્સ બરાબર કે વાય બરાબર, જે તમને સારું લાગે, ડી બરાબર વી જીરો ટી પ્લસ હાફ એ ટી સ્ક્વેર. સોરી, તો ડી ઇઝ ઇક્વલ ટુ વી જીરો ટી પ્લસ હાફ એ ટી સ્ક્વેર. આ આપણે આ સમીકરણ છે એ માટે લાગુ પડે. શું આવશે? ડી એ બરાબર વી જીરો, વી જીરો આવશે, વી જીરો એ ટી પ્લસ હાફ એ એ ટી સ્ક્વેર, બરાબર કે નહીં? એ જ પ્રમાણે બી માટે શું આવશે? ડી બી બરાબર વી જીરો ટી બી, સોરી, વી જીરો બી ટી પ્લસ હાફ એ બી ટી સ્ક્વેર. કારણ કે બે માટે સમય તો સરખો જ છે ને, સમય કોઈનો થાય નહીં ભાઈ. એવું ના કહેવાય સમય એનો છે ને સમય બીનો છે, સમય તો બે માટે સરખો જ છે, બરાબર છે. તો એનો વેગ પ્રારંભિક વેગ, બીનો પ્રારંભિક વેગ છે, બરાબર છે. પણ મને એમ કહો બંનેના વેગ કેવા છે? અચળ વેગ છે. અચળ વેગ હોય તો પ્રવેગ કેટલો? એનો પ્રવેગી 0, બીનો પ્રવેગી 0. તો કામ કરીએ, આ સમીકરણમાં આપણે એ બરાબર 0 મૂકી દઈએ, એનો પ્રવેગ 0 મૂકીએ, બીનો પ્રવેગ 0 મૂકીએ. સમીકરણ શું આવશે? એ કાપેલો અંતર કેટલો આવશે? વી જીરો એટી. પણ મને એમ કહો એનો પ્રારંભિક વેગ કેટલો? અરે પ્રારંભિક કે અંતિમ ગમે વેગ એક જ છે. કયો છે? વી એ છે. તો એનો પ્રારંભિક વેગ લખીએ આપણે વીએ, કારણ કે વી એ અચળ છે. તમે એમ ના કહેશો કે આ પ્રારંભિક વેગ છે કે અંતિમ વેગ છે, બધો વેગ સરખો છે, એટલે તો એને પ્રવેગ 0 આવ્યો છે, બરાબર કે નહીં? તો એ લખી નાખીએ વી 0 એ બરાબર વી એ લખી નાખીએ. વી એ શું છે? એનો અચળ વેગ. તો કેટલું અંતર કાપશે? અંતર, અરે ભાઈ સૂત્ર આવું આવી ગયું, જો અંતર બરાબર વેગ ગુણ્યા સમય. યાદ કરો શરૂઆતમાં ભણાવું તો આવું, અંતર બરાબર વેગ ગુણ્યા સમય. કારણ કે પ્રવેગ અચળ છે એટલે પ્રવેગ 0 છે એટલા માટે અચળ વેગ છે, એટલા માટે સૂત્ર આવું આવ્યું. તો અંતર બરાબર વેગ ગુણ્યા સમય, તો ડી એ બરાબર આવશે વી એ ટી. અહીંયા શું આવશે? ડી બી બરાબર વી બી ટી, એ બી બરાબર 0 લખવા પડે કે. તો આ શું આપે આપણને? આ કે શું કેવા શું માંગે છે? એ એમ કહેવા માંગે છે કે ભાઈ એ છે એ વી એ જેટલા વેગથી ટી જેટલા સમયમાં કેટલું અંતર કાપશે? ડી એ. આ અંતર તમને આપ્યું અહીંથી લઈને
આટલું અંતર કેટલું છે? ડી એ છે, સમજો, થોડીક આકૃતિ પેલી બની ગઈ છે છતાં પણ સમજાવી વાત છે. અને એ જ રીતે બી કેટલું અંતર આપશે? ડીબી અંદર. બી પેલા હતો અહીંયા, બી હતો અહીંયા, પહોંચી અહીંયા ગયો, આપણને ડીબી આપ્યું, આટલું ડીબી આપ્યું. ઓકે, આટલી ખબર પડે કે ના પડે? તો ટૂંકમાં એ અંતર આટલું કાપે છે, ડી એ જેટલું, બી અંતર આટલું કાપે છે, કેટલું? ડીબી જેટલું. બને મને બંનેની વેલ્યુ મળી ગઈ. પણ સાહેબ આપણે અંતર જ શોધવું, મારે બેયનું સ્થાન શોધવું છે. તો સ્થાન શોધવા માટે કામ કરીએ, આકૃતિ બનાવી દઈએ. જો કે મેં ઓલરેડી આકૃતિ બનાવી દીધી તમારી સામે, જુઓ દેખાય છે. તો શરૂઆતમાં આપણે ભણ્યા હતા કે શરૂઆતમાં એ અહીંયા છે, ટી બરાબર ઝીરો સમય, બી અહીંયા છે, એનું અંતર ઓથી એક્સ એવો છે, બીનું અંતર એક્સથી એક્સ, સોરી, બીનું અંતર ઓથી એક્સ બીઓ છે. હવે એને આપણે એને શું આપ્યો? વેગ આપ્યો. કેટલો વેગ આપ્યો? વી એ જેટલો વેગ આપ્યો. ધારો કે એ છે એ ટી સમયમાં અહીંયા પહોંચી ગયો, કેટલું અંતર કાપે? ડી એ અંતર કાપે. કેટલું અંતર કાપે? ડી એ અંતર કાપે છે. અને એ પ્રમાણે બી જે છે એ બી પોતાના વેગથી અહીંયા પહોંચી ગયો, બરાબર છે? કેટલું અંતર કાપ્યું? ડીબી અંતર કાપ્યું. ટી સમયમાં ડીબી અંતર કાપ્યું. સમજાવી વાત છે? લા, એમાં કંઈ અઘરું નથી. એ અંતર કેટલું કાપે? વી એ ટી. બી કેટલું અંતર કાપે? વીબી ટી. તો કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ હવે એ અહીંયા પહોંચી ગયો છે, બી અહીંયા પહોંચી ગયો છે, પણ તમે બે પહેલાં પથ્થરને ભૂલી જાઓ, તમે પહેલાં બંને પથ્થરને યાદ કરો. ચલો, તો આને પૂછવામાં એમ આવે કે ભાઈ તારું હવે પથ્થરથી સ્થાન કેટલું? શું કહું છું? ટી બરાબર ટી સમયે, ટી બરાબર ટી સમયે એનું ઓથી સ્થાન કેટલું? ચલો મને કયો પ્રશ્ન પૂછું તમને, ટી બરાબર ટી સમયે એનું ઓથી સ્થાન કેટલું? દેખાય છે સર કે ભાઈ એ પહેલાં હતો અહીંયા, તો ઓથી સ્થાન કેટલું હતું? એક્સ એવો હતો. તો લખીએ આપણે અહીંયા, એક્સ એવો જ લખશું અને એક્સ એવો જ લખશું. એક્સ એવો હવે શું છે? આ એક્સ એવો શું છે? શરૂઆતમાં એનું ઓથી સ્થાન. પણ આ એક્સ એવો શું છે? ટી બરાબર ટી. જો લખવું છે ટી બરાબર ટી સમયે, તો હવે મારે એનું ઓથી અંતર માપવું છે. હવે મારા માટે એક્સ એવો આ છે, સમજો. હવે એક્સ એવો આ છે, બરાબર. ભાઈ પહેલાં વ્યક્તિ ઊભો હતો એટલે એક્સ એવો આ હતું, એનું સ્થાન ઓછા પેક્સ. હવે અહીંયા આવી ગયો તો એનું સ્થાન એટલું થશે. કેટલું થાય વિચારો? તા પેલા આટલું તો હતું, તે ઉપરથી પાછું એને એટલું અંતર ગયું થશે. કેટલું? એક્સ એવો પ્લસ ડીએ. તો થશે એક્સ એવો પ્લસ ડીએ. જો આ એક્સ એવું ઉડાડ જ નાખવાના. આ ક્યારે છે? આ ટી બરાબર ટી સમય એક્સ એવો છે. આ ક્યારે છે? ટી બરાબર ઝીરો સમય. કપડે કપડે એ જ લખું છે અહીંયા. મારે ટી બરાબર ટી સમયે ઓનું ઓ સાપેક્ષે અંતર, કોનું? એનું લખજો અહીંયા, એનું અંતર અથવા એનું સ્થાન. કેટલું આવશે? એક્સ એવો ટી બરાબર ટી સમય બરાબર શું આવશે? એક્સ એવો ટી બરાબર ઝીરો સમયે પ્લસ ડીએ. ડીએ બરાબર શું છે? વી એ ટી. મુખ્ય કિંમત એક્સ એવો બરાબર ટી બરાબર ટી સમય શું આવશે? એક્સ એવો પ્લસ વી એ ટી. ખબર પડી કે ન પડી ગઈ? સેમ રીતે હું તમને એમ પૂછું કે બીનું સ્થાન ઓથી કેટલું? ચલો, ટી બરાબર ટી સમયે બીનું ઓ સાપેક્ષે સ્થાન, બીનું ઓ સાપેક્ષે સ્થાન શું આવે? વિચારીએ આપણે. જો બી અહીંયા છે, એટલે ચલો બી કેટલો દૂર હતો? પેલા બી અહીંયા હતો. જો એક્સ થી બી એટલો દૂર હતો ઓલરેડી, તો આપણે લખીએ એક્સ બીઓ, નવું એક્સ બીઓ કયા સમયે? ટી બરાબર ટી સમયે. એટલે કે ઓ સાપેક્ષે બીનું નવું સ્થાન કેટલું આવશે અહીંયા? તો પેલા કેટલું હતું? એક્સ બીઓ તો હતું જ તે, એક્સ બીઓ તો હતું જ તે. ચલો, તો કયા સમયે? ટી બરાબર ઝીરો સમયે. પ્લસ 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 નવું કેટલું અંતર કાપ્યું? એને અહીંથી અહીંયા સુધી પહોંચવામાં ડીબી અંતર કાપ્યું. તો કેટલું આવશે? પ્લસ ડીબી. ડીબી કેટલા છે? પાછા વીબી ટી. તો મૂકી દીધું એક્સ બીઓ બરાબર, તો બીનું ઓ સાપેક્ષે નવું સ્થાન ટી બરાબર ટી સમય કેટલું થશે? તો પેલા બીનું ઓ સાપેક્ષે શરૂઆતમાં સ્થાન કેટલું હતું? એ પ્લસ નવું કેટલું અંતર કાપ્યું? ડીબી. મૂકી દીધું, આવી ગયું આવી ગયું. તો મને એક્સ એવો મળી ગયા. એક્સ એવો શું બતાવે છે? એનું ઓ સાપેક્ષે શરૂઆતનું, સોરી, એનું ઓ સાપેક્ષે નવું સ્થાન કેટલું આવશે? તો એક્સ એનું ઓ સાપેક્ષે જૂનું સ્થાન પ્લસ એને કાપેલું અંતર. કેટલું અંતર કાપશે? વી એટી. અચળ વેગ છે એટલા માટે. જો પ્રવેગ અચળ ન હોય તો આ પદ ઉડી નહીં જાય, આ પદ તમારું આવશે. પ્લસ અહીંયા હાફ એટી સ્કોર કરો આપણે. સિમ્પલ તમને થિયરી આવી આપી છે, પ્રવેગ અચળ છે, સોરી, વેગ અચળ છે એટલા માટે પદ ઉડાડ નાખ્યું. બાકી જીનીટમાં તો તમને ગમે પૂછી શકે, એ આપણે જીનીટ વખતે જોશું. એક્સ બીઓ શું છે? કે ભાઈ બીનું ઓ સાપેક્ષે નવું સ્થાન કેટલું હોય? તો જૂનું સ્થાન પહેલાં કેટલું હતું? એ પ્લસ કેટલું એને અંતર કાપ્યું ટી સમયમાં? કેટલું અંતર કાપે છે? ડીબી, એટલે કે વીબી ટી. હવે પ્રશ્ન એમ પૂછે, હવે ખાસ જોજો, હવે પ્રશ્ન તમને એમ પૂછે કે ભાઈ એનું અથવા સોરી બીનું એ સાપેક્ષે નવું સ્થાન કેટલું? તો હું તમને પ્રશ્ન પૂછું, ટી બરાબર ટી સમયે, ધ્યાનથી સમજો, ટી બરાબર ટી સમયે બીનું ઓ એની સાપેક્ષે સ્થાન શું? કેટલું લખશું? મારે આ અંતર લખવું છે. આ અંતર કેટલું હશે? વિચારો ને, કેટલું અંતર હશે આ? હવે સર આ કેમ લખવું? અરે બહુ ઇઝી છે, પણ વિચારી જુઓ કેતે મળે. વિચારો, હું તમને પૂછું, ધ્યાનથી સમજો ભાઈ, બાકી ખબર નહીં પડે. જો એક આમ આપી લો, સીધું આટલું માપી લો, માપી લીધું આટલું, દેખાય છે? શોધવાનું શું છે? બીનું એ સાપેક્ષે સ્થાન. શું શોધવાનું છે? બીનું એ સાપેક્ષે સ્થાન. તો બીનું એ સાપેક્ષે અકે સમય ટી બરાબર ટી સમય. જો બી ક્યાં છે? બી અહીંયા છે, એ અહીંયા છે, મારે આ શોધવાનું છે. આટલું આટલું એ કઈ રીતે મળે? તો આરામથી મળે. જુઓ, આપણે એક તો આમ આપી લીધું, એક કામ કરીએ આમ આપી લઈએ, સાહેબ આટલું માપી લઈએ. તો એક તો આમ આપ્યું હતું, પછી આટલું માપી લઈએ. તો આમાંથી જો આ વાત કરો, વિચારો, આટલું અંતર આ છે. આ શું છે? આ હકીકત શું બતાવે છે? આ શું બતાવે છે? બીનું ઓ સાપેક્ષે નવું સ્થાન. આ શું બતાવે છે? એનું ઓ સાપેક્ષે નવું સ્થાન. તો જો બીના ઓ સાપેક્ષના નવા સ્થાનમાંથી હું એનું
ઓ સાપેક્ષે સ્થાન બાદ કરું તો મને શું મળે, મને શું મળે, મને મળે બી નું એ સાપેક્ષે નવું સ્થાન ટી બરાબર ટી સમય. તો મૂકી દે અહીંયા એક્સ બી ઓ માઇનસ એક્સ એવો ક્યારે ટી બરાબર ટી સમયે. અરે આ લખવા માટે જ અબધી માથાકૂટ કરી હતી, સમજ પડે કે ન પડે. બી અહીંયા આવી ગયો, ઓની સાપેક્ષ આટલો દૂર છે, એ છે એ ઓની સાપેક્ષ આટલો દૂર છે, બરાબર છે. તો પ્રશ્ન પૂછાય કે બી નું એ સાપેક્ષ સ્થાન કેટલું, તો મારે આ અંતર શોધવું છે. એ ક્યારે મળે, આખા બી નું જે બી જે કુલ અંતર કાપ્યું, ઓથી જે બી નું સ્થાન છે એમાંથી હું ઓથી એનું સ્થાન બાદ કરું તો મને શું મળે, ટી બરાબર ટી એટલે કે નવું સ્થાન મળે મને બી અને એ વચ્ચેનું. શું આવશે અહીંયા, એક્સ બી એ બરાબર એક્સ બી ઓ માઇનસ એક્સ એવો. એક્સ બી ઓની કિંમત આટલી મૂકે કે ન મૂકાય, કેટલી આવશે જોઈએ. જો કે લખેલું છે તો આપણે બીજા પેજમાં લખવું, શું કામ જરૂર, આ પેજ ફેરવી દઉં છું. તો જે સમજાવું એ જ લખ્યું છે, જો અહીંયા શું લખ્યું છે, ટી બરાબર ટી સમય એની સાપેક્ષ બીનું સ્થાન. આ આકૃતિ જોતો જાતો ખબર પડી જશે શું કહે છે, બી નું સ્થાન એ સાપેક્ષ ક્યારે ટી બરાબર ટી સમય. કઈ રીતે મળશે જો, તો લખ્યું છે અહીંયા એવું, તો એ જ આવું છું. એક્સ બી એ ટી બરાબર ટી સમય શું આવશે, એક્સ બી ઓ ટી બરાબર ટી સમય માઇનસ એક્સ એવો ટી બરાબર ટી સમય. તો લખ્યું છે અહીંયા ટી બરાબર ટી સમયે બી નું એ સાપેક્ષ સ્થાન બરાબર શું આવે, બી નું ઓ સાપેક્ષ ટી બરાબર ટી નું સ્થાન માઇનસ એનું ઓ સાપેક્ષ ટી બરાબર ટી નું સ્થાન. આપણને એક્સ બીઓ કેટલા મળ્યા હતા તમને ખબર છે, એક્સ બીઓ જે લખેલા છે, એક્સ બીઓ કેટલા આવશે, એક્સ બીઓ ટી બરાબર ટી સમય કેટલા આવશે, એક્સ બીઓ પ્લસ ડીબી. કેવું આવ્યું, એ બી નું એ સાપેક્ષ ટી બરાબર ટી સમયે સ્થાન કેટલું આવશે, તો બી નું સ્થાન કેટલું એવું સાપેક્ષ, એક્સ બીઓ પ્લસ ડીબી ટી આપણે હમણાં સાબિત કર્યું છે, માઇનસ એમ રાખીએ અને એનું ઓ સાપેક્ષ સ્થાન ટી બરાબર ટી સમય શું છે, એક્સ એઓ પ્લસ વી એટી. આપણે એક્સ એઓ અને એક્સ બીઓની કિંમત મૂકી. હવે આપણે થોડુંક આમાં ચાળા કરી તો આવું લખી શકાય, જો આ માઇનસ અંદર ગુણ નાખો તો લખાશે આવું, એક્સ બીઓ પ્લસ વી બી ટી માઇનસ એક્સ એઓ માઇનસ વી એટી. લખાય કેવું લખાય, હું શું બોલું છું પરથી સમજો, એક્સ બીઓ પ્લસ વી બી ટી માઇનસ એક્સ એઓ માઇનસ વી એટી. આ માઇનસ એક્સ એઓ અને એક્સ બીઓ ભેગા કરી નાખીએ તો શું આવશે, એક્સ બીઓ માઇનસ એક્સ. અને તમને ખબર હશે આ શું છે, ટી બરાબર ઝીરો સમયનું સ્થાન છે બંનેનું, એ તમને ખબર હોવી જોઈએ, બરાબર છે. આ ટી બરાબર ઝીરોનું સ્થાન છે બીનું ઓથી, નવું કેટલું અંતર કાપ્યું એને શું મળે, એને શું કહેવાય, બીનું ઓ સાપેક્ષ નવું સ્થાન. આ શું છે, એનું ઓ સાપેક્ષ જૂનું સ્થાન, શરૂઆતમાં કેટલું હતો એ, પ્લસ એને કેટલું અંતર કાપ્યું, વી એટી. તો શું મળશે મને, એનું ઓ સાપેક્ષ નવું સ્થાન મળશે. તો આ પ્રમાણે મળી ગયું, તે કામ કરીએ, આ એક્સ બીઓ અને એક્સ એવન ભેગા કરી દઈએ તો એક્સ બીઓ માઇનસ એક્સ એવા કયા સમય આવશે, ટી બરાબર ઝીરો સમય આવશે. સૂત્ર તમારે યાદ રાખવાનું છે, સૂત્ર યાદ રાખવાનું છે. તો શું આવશે, એનું એની સાપેક્ષે બીનું નવું સ્થાન ટી બરાબર ટી સમય બરાબર શું આવશે, એક્સ બીઓ માઇનસ એક્સ એવો. ટૂંકમાં આ શું બતાવે, શરૂઆતમાં બંને વચ્ચે કેટલું અંતર છે એ, પ્લસ શું કરવાનું, બી એ કેટલું અંતર કાપ્યું, માઇનસ એ કેટલું અંતર કાપ્યું, બીન બાદબાકી કરો શું મળે, બીનું એ સાપેક્ષ નવું સ્થાન મળે. તો એકદમ ઇઝી થિયરી છે મારા મતે, થિયરી થોડીક લેન્ધી છે પણ આખા એક સાથે તમે પેજમાં લખી અને સમજશો તમને આરામથી સમજ પડી જશે, બરાબર છે. તો લખ્યું છે અહીંયા એક્સ બી એ બરાબર, એક્સ બી એ બરાબર ક્યારે, ટી બરાબર ટી સમજીએ એટલે કે એની સાપેક્ષ બીનું નવું સ્થાન બરાબર શું આવશે, તો એ અને બી વચ્ચેનું પ્રારંભિક સ્થાન કેટલું હતું એ, પ્લસ બી એ કેટલું અંતર કાપ્યું, માઇનસ શું કર્યું છે, ટી કોમન કાઢ્યા છે એટલે વી બી માઇનસ વી ઇન્ટુ ટી, આવું સૂત્ર આવી ગયું, બરાબર. તો આ તમારી થિયરી પૂરી થાય છે. હવે એક બીજી વસ્તુ શીખવાની છે, ખાસ સમજો, સાપેક્ષ સ્થાનાંતર તો આપણને મળી ગયું કે ભાઈ બે વચ્ચે સ્થાનાંતર જોતું હોય તો કેટલું મળશે, સૂત્ર મને સાબિત કર્યું કે ભાઈ આ રીતે કે મારે બીનું એ સાપેક્ષે કોઈ પણ સમય સ્થાન જોઈએ છે ટી બરાબર ટી છે, તો મેં કરવું શું પડે, મારે બી અને એ વચ્ચે શરૂઆતમાં સ્થાન કેટલું હતું એ પ્લસ કરવું પડે બંને કેટલું અંતર કાપે છે ટી સમયમાં. આમ ક્યાં અઘરું છે યાદ રાખવાનું કંઈ, બરાબર છે, એકદમ ઇઝી સૂત્ર છે. હવે આપણે સાપેક્ષ વેગ પર આવીએ છીએ, જેમ આપણે હમણાં સમજાતા એક્સ બી એન શું કહેવાય, જો આવડી ગયું તો આવડી જશે, કંઈ અઘરું નથી. શું કહેવાય, જો બીની સાપેક્ષે સોરી એની સાપેક્ષે બીનું સ્થાન, તો જો ઊંધું છે કે અહીંયા એક્સની જગ્યાએ વી કરી નાખ્યું છે, શું કરી નાખ્યું છે, વી કરી નાખ્યું છે. મતલબ શું થાય, જો અહીંયા આ શું કહે છે, આ એમ કહે છે જો પેલા કોણ છે, એ છે કે બી છે, જે પેલા હોય એનું વેગ શું છે, વેગ છે, વેગ તો કોનો વેગ છે, એનો વેગ કોણ સાપેક્ષ છે, બી સાપેક્ષ. આવડે કે ન આવડે, આરામથી આવડે, શું કહું છું અને વંચાય શું, એનો બી સાપેક્ષ વેગ, શું વંચાય, એનો બી સાપેક્ષ, અથવા બી સાપેક્ષ એનો વેગ, અને શું વંચાય, એ સાપેક્ષ બીનો વેગ, અને શું વંચાય, ડી સાપેક્ષ સીનો વેગ, અને શું વંચાય, ડી સાપેક્ષ સીનો વેગ, અને વંચાય સી સાપેક્ષ ડીનો વેગ. આટલી પેલા વાત તો આવડી ગયું, ઓકે, યાદ રાખજો, જે પહેલાં હોય એનું હોય, વેગ હોય તો વેગ, એક્સ હોય તો એક્સ, પ્રવેગ હોય તો પ્રવેગ, બરાબર, તમે ગમે ગણી શકો. તો સૂત્ર ડાયરેક્ટ યાદ રાખવાનું છે, સૂત્ર પહેલાં કહી દઉં તમને આ પ્રમાણે, જો આવું લખેલું આવે વી એ બી, જો કે સાબિત હમણાં કર્યું, આના પરથી સાબિત થઈ છે, વી એ બી બરાબર શું લખાય, વી એ માઇનસ વી બી, બસ સિમ્પલ વાત, આટલી જ વાત છે, વી એ બી બરાબર વી એ માઇનસ વી બી. આ કે શું, એનો બી સાપેક્ષ એવે કેટલો હોય તો વી એ માઇનસ વી બી. અરે સર, આપણે એમ સમજીએ કે ભાઈ ગતિ છે એ સાપેક્ષ છે, તો માનો કે હું તમને એક પ્રશ્ન પૂછું કે તમારી ગાડી છે, તમારી બાઇક કે ગાડી છે, ગણો એ
એ માનો કે 50ની ઝડપે ગતિ કરી છે, કોઈ રસ્તા પર 50ની ઝડપે ગતિ કરી રહી છે, તો આપણે એમ બોલીએ સર ગાડીની ઝડપ 50ની છે તો કોની સાપેક્ષે હોય? વિચારો તો, કોઈ વિચારો એવું કે માનો કે તમારી બાઇક છે એની ઝડપ 50 કિલોમીટર પર અવર છે તો કોની સાપેક્ષે હોય? ભાઈ સાપેક્ષ વગર ગતિ થાય નહીં, સાપેક્ષ છે, સાપેક્ષતા છે એટલે જ ગતિ છે, સાપેક્ષ વગર ગતિ ન હોય તો કોની સાપેક્ષે હોય? અરે સર કોઈનો હોય તો એક વસ્તુ તો હોય જ, કોણ? જમીન. તો યાદ રાખો, કોઈ પણ વસ્તુનો વેગ આપ્યો હોય તમને, તમને દાખલા એમ કીધું ભાઈ બાઇકનો વેગ આટલો છે, 50નો ઝડપ છે, તો બાઇકનો વેગ 50 છે એ કોની સાપેક્ષે હશે? કંઈ ચોખવટ પાડી છે? નથી પાડી. તો કોણ સાપેક્ષ હોય? જમીન સાપેક્ષ હોય. કોણ સાપેક્ષ હોય? જમીન સાપેક્ષે. પરંતુ તમને એમ કહે કે વ્યક્તિ એ ની બાઇકની ઝડપ વ્યક્તિ બીની બાઇકની સાપેક્ષે આટલી છે તો પછી ચોખ્ખું કીધું છે કે ભાઈ એની ઝડપ બી સાપેક્ષે લેવાની. પણ ખાલી એમ કે ભાઈ એ વ્યક્તિની ઝડપ 50ની છે, કોઈ પણ સાપેક્ષ નથી કીધું, તો કોણ હોય? કોઈ ન હોય તો જમીન હોય. જમીનને આપણે દર્શાવું છું ઓ વડે, યાદ રાખજો. તો બે જગ્યાએ ઓ મૂકી દઉં છું. હકીકત શું છે? આ વીએ જેવું કંઈ હોય જ નહીં, ખાલી એમ આનું કે મતલબ નથી. વીએ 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 એટલે શું થાય? એનો વેગ. પણ કોની સાપેક્ષે? અરે સાપેક્ષ સાથે જ વેગ હોય. કોઈ દિવસ સાપેક્ષતા વગર વેગ ના હોય, ઝડપ ના હોય, ગતિ ના હોય તો કોઈ ના હોય, ત્યારે શું મુકાય? એક્સ એઓ મુકાય. તો ઓ મૂકીને શું મૂકી? જમીન મૂકી છે. તો યાદ રાખો, લખી શકાય આ પ્રમાણે, વીએ બી બરાબર શું આવશે? વીએ ઓ માઇનસ વી બી ઓ. તો એનો વેગ બી સાપેક્ષે શું લખાય? તો એનો જમીન સાપેક્ષ વેગ માઇનસ બીનો જમીન સાપેક્ષ વેગ. હવે હવે એવું સાબિત આરંભથી કરી શકાય, આપણે સાબિત નહીં કરીએ, ડાયરેક્ટ તમે કહી દઉં છું કે હંમેશા આવું નથી લખવું જરૂરી કે ભાઈ વીએ બી બરાબર વીએ ઓ માઇનસ વી બી જ લખાય. આમ પણ લખી શકો તમે, તમે પાછળ ગમે મૂકી શકો, બે જગ્યાએ સી મૂકી શકો, બે જગ્યાએ ડી મૂકી શકો, પણ એક પાકું અહીંયા સી મૂકો તો સી મૂકો. આને શું મંચાય કે ભાઈ એનો બી સાપેક્ષ વેગ બરાબર એનો સી સાપેક્ષ વેગ માઇનસ બીનો સી સાપેક્ષ વેગ. સી કોઈ પણ વસ્તુ હોઈ શકે, જમીન હોઈ શકે, વ્યક્તિ હોઈ શકે, બરાબર? યાદ રહી ગયું. ચલો આપણે આગળ વધીએ. તો અહીંયા અહીંયા શું લખ્યું છે? વીબી એ વીબી બરાબર શું થાય? બીનો એ સાપેક્ષ વેગ શું આવશે? વીબી માઇનસ વીએ. પાછળ ઓ જોડી દીધા. અહીં વીએ બી શું આવશે? વીએ માઇનસ વીબી. પાછળ ઓ જોડી દીધા. વીસીડી તો વીસી માઇનસ વીડી. પાછળ ઓ જોડી દીધા. કોઈ ના મળે ઓ જોડી દેવાનો. ઓ શું છે? જમીન છે. આપણા કેસમાં અત્યારે મેં ઓ છે જમીન બતાવી છે, જમીન બતાવી છે, બરાબર છે? વીસીડી પાછું લખ્યું મેં, જો વીસીડી લખું તો વીસીડી થાય શું? વીસી માઇનસ વીડી. પણ પાછળ તમે ગમે જોડી શકો, એ જોડી શકો, બી જોડી શકો, ઓ જોડી શકો, ટૂંકમાં કોઈ પણ જોડી શકો, બરાબર છે? અને વીડીસી તો સિમ્પલ, વીડી માઇનસ વીસી. પાછળ તમે બી જોડી શકો, ઓ જોડી શકો, આમ પણ લખાય. વીડીસી બરાબર આમ પણ લખાય. વીડીસી બરાબર વીડી માઇનસ વીસી. પાછળ ઓ જોડી દો, કાંઈ વાંધો નથી. આમ પણ લખાય, વીડીસી બરાબર વીડી માઇનસ વીસી. પાછળ એ જોડી દો, કંઈ તકલીફ કંઈ ફરક ન પડે, બરાબર છે? બધું સરખું જ થાય. તો આ તમને સાપેક્ષ વેગના સૂત્ર યાદ રહી જવા જોઈએ. જોકે એમાં કંઈ છે જ નહીં, કારણ કે આમ લખવું હોય, સિમ્પલ લખવું હોય, વી એક્સ વાય, સિમ્પલમાં લખવું છે. વી એક્સ વાય શું વંચાય? એક્સ નો વાય સાપેક્ષ વેગ શું લખાય? વી એક્સ માઇનસ વી વાય. તમે પાછળ કોઈ પણ જોડી શકો છો, એ બી સી ડી કોઈ પણ, કંઈ ના મળે શું જોડી દેવાનું? ઓ. આવડેક માં આટલું લખતા, આટલું અળગતા આવડી જાય. તો આગળ વધીએ આપણે. ઓકે ચલો આપણે આગળ વધીએ. હવે જે આપણે થિયરી ભણ્યા છીએ, જે સમજ્યા છે, એના આધારે તમારે અલગ દોરવાના છે. કોના અલગ દોરવાના છે? સ્થાન વિરુદ્ધ સમયના. કોના અલગ દોરવાના છે? સ્થાન વિરુદ્ધ સમયના. પરંતુ સ્થાન અહીંયા બે બે ભેગા આવશે, બીનું સ્થાન આવશે, એનું સ્થાને આવશે. તો જો સ્થાન મેં અહીંયા દર્શાવ્યું, સ્થાન અહીંયા, હકીકત અત્યાર સુધી સ્થાન આપણે અહીંયા હતા, એટલે કદાચ તમને કદાચ ખબર ન પડે તો સમજી લો, સ્થાન આપણું આમ, ટૂંકમાં આ એક કામ કરવાનું આખું ઊભું કરી દો તો સમજ પડે, બરાબર છે? ભાઈ રસ્તો આમ છે, આલેખ આમ છે, આલેખને રસ્તાને કોઈ લેવા દેવા નથી, ગણો તો, બરાબર? ઘણા મનમાં એમ ભાઈ વસ્તુ આમ જ, આલેખ આમ જ જાવ. અરે ભાઈ આલેખ તો શું બતાવે? કે કોઈ વસ્તુની સાપેક્ષે બીજી વસ્તુ કઈ રીતે બદલે છે એ બતાવે છે. યાદ રાખો, આપણે એક્સ અહીંયા લીધું ને ટી અહીંયા લીધું છે, એક્સ અહીંયા છે ને ટી અહીંયા છે. તો અહીંયા આપણે એક્સ બતાવશું, સ્થાન બતાવશું, અહીંયા આપણે સમય બતાવશું. સમય જો કે આગળ વધવાનો છે, તો મને કહો ચલો અહીંયા સમય કેટલો હોય? ટી બરાબર જીરો. કેટલો હોય? ટી બરાબર જીરો. અહીંયા સમય ટી બરાબર જીરો છે. એ સ્થાન કેટલું હોય? ઝીરો હોય. કેટલું હોય? ઝીરો હોય. અહીંયા સ્થાન ઝીરો છે. મને એમ કહો, શરૂઆતમાં એ વ્યક્તિ કેટલી દૂર હતી? ઓથી. યાદ હશે તમને, યાદ હશે, એક્સ એવો દૂર હતી. કેટલી દૂર હતી? એક્સ એવો. હવે સ્થાન દર્શાવવાનું અહીંયા છે, તો જો દર્શાવ્યું છે, ધારો કે એ વ્યક્તિ શરૂઆતમાં અહીંયા ઊભી હતી, શરૂઆતમાં એ વ્યક્તિ અહીંયા ઊભી હતી, બરાબર? ઓથી કેટલી દૂર છે? એક્સ. લખું જો, એક્સ એવો, આટલું અંતર એક્સ એવો છે, આટલું અંતર એક્સ એવો છે, આટલું, અહીંથી લઈને ઉગમ બિંદુથી લઈને આટલું અંતર એક્સ એવો છે. મને એમ કહો, બી વ્યક્તિ શરૂઆતમાં કેટલી દૂર હતી? ઓથી. એક્સ બીઓ કેટલી દૂર છે? એક્સ બીઓ જેટલી દૂર છે. તો આટલું અંતર જે છે, આટલું અંતર એ શું બતાવે? બીનું ઓ સાપેક્ષ સ્થાન. જો સ્થાન અહીંયા છે, ઘણા કે સર આમ રસ્તો કેમ ઊભો થઈ ગયો? અરે રસ્તો ઊભો નહીં થયો દોસ્ત, મેં એક્સ અક્ષ છે જે સ્થાન છે ને વાય એક્સ પર બતાવ્યું છે, અને સમય છે ને એક્સ અક્ષ પર બતાવ્યો. સમજ પડે? આપણે ફટાફટ જોઈએ. તો શરૂઆતમાં એ અહીંયા હતો, શરૂઆતમાં બી અહીંયા હતો. હવે એક કન્ડિશન લઈ લઈએ, બરાબર? માનો કે આ પ્રમાણે આપણે રસ્તો પણ જોતા જોઈએ, રસ્તો આ પ્રમાણે છે. હવે આને મેં એમ કીધું કે એની ઝડપ ધરો કે 50ની છે, બીની ઝડપ 60ની છે, ખબર? તમને યાદ હશે, આપણે 3 કેસની વાત કરી હતી. અમે પહેલો કેસ લઈ લઈએ. શું છે આમાં? જે આગળ છે ઝડપ વધારે લઈ રહ્યું. તો હું તમને પ્રશ્ન પૂછું કે બે વચ્ચે અંતર વધતું જાય, ઘટતું જાય,
તમારે તમે તમે પાછળ ઊભા છો, તમારો મિત્ર આગળ ઊભો છે, તમારે ભાઈ ભાઈ બંને પાસે બાઇક છે. ધારો કે તમને એમ કહેવામાં આવે કે ભાઈ તમારે છે 50 ઝડપે ગાડી ચલાવવાની છે, અને તમારા મિત્રને એમ કહેવામાં આવે કે ભાઈ તમારે છે એ 60ની ઝડપે ગાડી ચલાવવાની છે, તો શું તમે તમારા કોઈ મિત્રને પકડી શકશો? નહીં પકડી શકો. કારણ શું? તમે 1 કલાકમાં 50નું અંતર કાપશો 50 કિલોમીટરનું, અને એ વ્યક્તિ છે તમારો મિત્ર 1 કલાકમાં 60 કિલોમીટરનું અંતર કાપશે, કિલોમીટર પર અવરમાં ઝડપ હોય તો અને વેગ અચળ હોય તો. બરાબર છે? તો દરેક સમયે તમારું અને તમારા મિત્ર વચ્ચેનું અંતર વધતું જાય, વધતું જશે. તમે આગળ વધો છો, થશે આવું, જો આમ ધ્યાનથી સમજો, એ અહીંયા છે, બી અહીંયા છે, આવું થશે. કારણ શું? અંતર બે વચ્ચે વધતું ગયું. કારણ શું? એની ઝડપ ઓછી છે. તો મને એમ કહ્યું શરૂઆતમાં બે વચ્ચે અંતર આટલું છે, તો બે વચ્ચે જો અંતર વધતું જશે. આ લેખ મળી ગયો, આ લેખ મળ્યો, સમજ પડે કે ન પડે? તો જો જેમ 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 આગળ વધો એમ બે વચ્ચે અંતર વધતું જાય છે અંતર. કારણ શું? કારણ એ છે કે આગળવાળાની ઝડપ પાછળવાળા કરતાં વધારે છે. તો આ પ્રમાણે અંતર વધતું જાય છે, બંને વચ્ચે અંતર વધતું ગયું. પહેલાં અંતર આટલું હતું, ધીમે ધીમે અંતર વધતું ગયું. બરાબર છે? સમજો ખાસ. અને મને કે કોનો આલેખ છે? એક્સ વિરુદ્ધ ટીનો આલેખ છે. કોનો આલેખ છે? એક્સ વિરુદ્ધ ટીનો. એક્સ વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ શું આપે? આ ઢાળ શું હશે? આ ઢાળ હશે વીએ. બરાબર? નહીં, એક્સ વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ શું આપે? વેગ આપે. તો આ ઢાળ શું હશે? બીનો વેગ હશે. આ ચોખ્ખી વાત છે કે બીનો વેગ એના વેગ કરતાં વધારે છે, તો બીનો ઢાળ એના ઢાળ કરતાં વધારે. દેખાય છે ઢાળ વધારે છે, સમજ પડે કે ઢાળ વધારે છે. એમ ખબર પડી જાય ઢાળ પરથી કે બંને ક્યારે ભેગા થવાની પોસિબિલિટી નથી. જો લખ્યું છે વીવી ગ્રેટર ધેન વીએ, એટલે બંને એકબીજાને મળી શકે નહીં, બંને વચ્ચેનો અંતર સતત વધ્યા કરશે. આપણે બીજો કેસ ચલો ડિસ્કસ કરીએ. ધારો કે બીજા કેસમાં એવું કીધું છે, અહીંયા દોરી છે આકૃતિ, એ અહીંયા છે, બી અહીંયા છે. ધારો કે એની ઝડપે 50ની છે, બીની ઝડપે 50ની છે. ધારો કે બે વચ્ચે શરૂઆતમાં અંતર 2 કિલોમીટર છે. તો મને એમ કહો એ કેટલું અંતર કાપે 1 કલાકમાં? 50 કિલોમીટર અંતર કાપે. બી કેટલું કાપે? 50 કાપે. તો બંને વચ્ચે અંતર વધશે ઘટશે? અચલ રહેશે. અરે અચલ રહેશે? આ જેટલું અંતર કાપે એટલું જ આ અંતર કાપે. ધારો કે 1 મીટર આગળ ગયો તો આપણે 1 મીટર આગળ જશે, આ 2 મીટર આગળ ગયો તો આ 2 મીટર આગળ જશે. તો બે વચ્ચે અંતર કેવું રહે? સરખું જ રહે. કેટલું રહેશે? 2 કિલોમીટર. સમજવા માટે છે. તો શરૂઆતમાં આ સ્થાન છે, જો દરેક વખતે લખતું નથી હું, આગળ સમજાવ્યું છે. તો શરૂઆતમાં ઓથી એ આટલો દૂર હતો, ઓથી બી આટલો દૂર હતો, અને એથી બી આટલો આગળ હતો. તો બંનેનો વેગ સરખો છે. તો આલેખ કેવો છે? જો બેનો વેગ કેવો સરખો. કોનો આલેખ છે? એક્સ વિરુદ્ધ ટીનો. કોનો આલેખ છે? એક્સ વિરુદ્ધ ટીનો. એક્સ વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ શું આપે? વેગ આપે કે ન આપે? પણ બેના વેગ કેવા છે સરખા, તો ઢાળે કેવો છે? એનો ઢાળ જેટલો હશે એટલો તો બીનો ઢાળ હશે. તો મને એમ કહો બે વચ્ચે અંતર વધે ઘટે કે અચળ રહે? અચળ રહે. તો આલેખ જો આવો આવશે, માનો કે એનો આલેખ આવો આવ્યો, તો બીનો આલેખ સેમ ટુ સેમ આવશે. દેખાય કે નહીં? દેખાય કે નહીં? કેમ? જો પહેલાં બે વચ્ચે અંતર આટલું છે, 1 સેકન્ડ પછી આટલું અંતર હશે, કોઈ પણ સમય પછી અંતર એટલું જ રહેશે. અંતર વધતું નથી, ઘટતું નથી. કારણ શું? બંને સરખા વેગથી ગતિ કરે. તો આપણે મને આલેખ મળે, તમને પ્રશ્ન પૂછાય, આવો આલેખ તમને આવી દીધો આકૃતિમાં, અને પૂછ્યું ભાઈ બંનેનો વેગ કેવો, તો બંનેનો વેગ સરખો હશે. પ્રશ્ન પૂછે કે એ છે બીને ક્યારે ઓવરટેક કરે? કોઈ દી નહીં કરી શકે, કરી જ નહીં શકે. બરાબર છે? આ બી ઊભો રહી જાય પાણી પીવા માટે, અને એ ગતિ કરે. મેં તમને પહેલાં કીધું હતું કે બેના વેગ કેવા સરખા છે. ચલો આગળ વધીએ, આપણે નેક્સ્ટ કેસ લઈ લે, છેલ્લો કેસ. જોકે સોરી, આના પછી કેસ છે એ પૂરો કરીને આપણે લેક્ચર પૂરો કરીશું. ત્રીજો કેસ એવો કંઈક લઈએ કે ભાઈ જે પાછળ છે, પાછળનું એની ઝડપ ધરો કે 60ની છે, અને આગળ જે છે એની ઝડપ 50ની છે, તો ઓવરટેક કરવાના 100% ચાન્સીસ છે. બરાબર છે? બંને ગતિ અચળ વ્યક્તિ ક્યારે કરશે? તો સીધી વાત છે, એ છે એક કલાકમાં 60 કિલોમીટર અંદર કાપે, બી છે 50 કિલોમીટર અંદર કાપે. તો એવું બને કે ભાઈ એ છે ક્યારેક બીને પકડી લે, ધારો કે આ પોઈન્ટ પર બી પકડી લે છે, સોરી એ છે બીને પકડી લે છે, એટલે કે ઓવરટેક કરે છે ટૂંકમાં. તો આલેખ દોરીએ, જુઓ અહીં ચોખ્ખું લખવું છે કે એનો વેગ છે બીના વેગ કરતાં વધારે છે. જેમ વેગ વધારે એમ ઢાળ વધારે, કારણ કે વેગ છે ઢાળ છે. તો એ લખીએ આપણે, એનો ઢાળ છે એ બીના વેગ ઢાળ કરતાં કેવો વધારે હોય? અને ઢાળ કોનો ઢાળ? એક્સ વિરુદ્ધ ટીના ઢાળ શું આપે? વેગ આપે. બરાબર છે? તો એનો ઢાળ છે એ બીના ઢાળ કરતાં વધારે. મારે કંઈક આલેખ એ પ્રમાણે દોરવાનું છે. જો ઢાળ દેખાય કે નહીં? ઢાળ દેખાય કે નહીં? આ ઢાળ છે મોટો, દોરો. આ કોનો વેગ છે? એનો વેગ છે. અને બીનો જે ઢાળ છે થોડો ઘણો દોરો. તો જો આ પોઈન્ટ પર બેના વેગ ભેગા થઈ ગયા, આ પોઈન્ટ ભેગો થઈ ગયો, જો બીનો વેગ આ પ્રમાણે છે અને એનો વેગ આ પ્રમાણે છે, તો આ એક પોઈન્ટ મળે છે જ્યાં બંને વસ્તુ ભેગી થાય છે. બંને આ જે પોઈન્ટ મળો કે જો બંનેના આલેખ એકબીજાને છેદે છે, એને કહેવાય કે ઓવરટેક કરે છે. ટૂંકમાં અહીંયા છે એ એ બીને ઓવરટેક કરે છે. તો લખ્યું છે બંને એકબીજાને ભેગા થશે અને એ બીને ઓવરટેક કરે. થશે કેવું? જો આવું કે ભાઈ બંને વચ્ચે અંદર સુરતમાં વધારે છે, એની ઝડપ વધારે છે, ફટાફટ અંદર કાપશે. બે વચ્ચે અંદર ઘટતું જાય. વિચારો ને, આની ઝડપ વધારે છે, પાછળની ઝડપ વધારે છે, બંનેની ઝડપ વધતી જશે. સોરી, બંને વચ્ચે અંતર છે, અંતર ઘટતું જશે. જેમ જેમ સમય જશે એમ બે વચ્ચે અંતર ઘટતું જશે. એ કેવો સમય આવશે કે એ છે એ બીને પહોંચી ગયો, બી સુધી પહોંચી ગયો, અને ટૂંકમાં ઓવરટેક કરવાની તૈયારીમાં છે. પછી થશે એવું, જેવો એ બીને ઓવરટેક કર્યો, હવે એની ઝડપ તો વધારે છે, એ આગળ ચાલ્યા કરશે. તો જો આ એનો આલેખ છે, બીનો આલેખ છે. તો હવે પછી ઓવરટેક કર્યા પછી એ છે એ બીને આગળ વધાત કરશે. બરાબર છે? વિચારો ને ભાઈ, અહીંયા છે એ બીને ઓવરટેક કર્યું, હવે આગળ શું થશે? એની ઝડપ તો 60ની છે, બીની ઝડપ 50ની છે. તો બી પાછળ થતો જશે, બી છે એ પાછળ રહેતો જશે, એ છે એ આગળ વધતો જતો. પછી અમુક સમય પછી બંને વચ્ચે અંતર વધા કરતો. આલેખ સમજાય જવો છો ખાસ, ખાલી ગોખવા થતો નથી કે શું કહેવા માંગીએ, પણ આપણને ખબર પડવી. જો છેલ્લો આલેખ જોઈ લઈએ, જો શું કહે છે
આપણે સર એવું ધાર્યું હતું કે એ ને બી આમ જ જાય છે, એક કેસ હજી રહી ગયો, ચોથો કેસ. માનો કે એ છે એ આગળ વધે છે 50 ઝડપથી, અને બી છે એ સામો આવે 30 ઝડપથી, તો બી ભેગા થાય અને 100% ભેગા થાય, કદાચ આ ઊભો રહે ને તો એ પહોંચી જશે, બરોબર કે નહીં? તો આપણે શું કર્યું, સામસામા જવા દીધું. પેલા બે ઊભા હતા એમને, બે સામસામા જાય તો ભેગા થશે કે નહીં થશે? ચલો ચલો, એનો વેગ આપણે આ દિશા ધન લઈ લીધી છે, આ પ્લસ એક્સ આપણે ધન રાખી છે, તો એનો વેગ જે દિશામાં છે ધન દિશા, તો આપણે એવું માનશું કે એનો વેગ ધન છે, અને બીનો વેગ વિરુદ્ધ દિશામાં છે, આપણે માનશું બીનો વેગ ઋણ છે. સો વેગ ઋણ એટલે શું થાય બેન? ઝડપ તો આની ઝડપ 50 નહીં કહેવાય, આની ઝડપ 30 નહીં કહેવાય, ધન ઋણ ન હોય, પણ વેગ ઋણ છે. આ ઋણ ઋણ વેગનો શું મતલબ થાય? તો કે વેગ માઇનસ 30 નો છે. તો માઇનસ શું કહેવા માંગે છે? માઇનસ એમ કહેવા માંગે, તમે જે દિશા ધન ધારી છે, ટૂંકમાં આપણે આ દિશા ધન ધારી છે, એનથી વિરુદ્ધ દિશામાં વસ્તુ ગતિ કરે છે. મને એમ કહો બે ભેગા થશે કે થાય? થશે. ચલો, એ અહીંયા ઉભો તો બી અહીંયા ઉભો તો શરૂઆતમાં, ઓકે. ચલો, એ ક્યાં જાય છે? સીધો જશે. એનો વેગ આ પ્રમાણે વધશે. બીનો વેગ ઋણમાં છે. જો બીનો વેગ ઋણ છે, તો બીનો ઢાળ કેવો આવે? ઋણ આવે. મેં તમને પહેલાં કીધું, આનો ખૂણો કેટલો બનશે? ગુરુકોણ બને. ગુરુકોણ ખૂણો હોય તો ઢાળ કેવો હોય? ઋણ હોય. તો બી આ રીતે આવશે. આઈ થિંક હવે ચેપ્ટર એન્ડમાં આવ્યું છે, એટલે મારે આ સમજાવવું ન પડે કે ઋણ ઢાળ બતાવે છે. ઘણા દાખલામાં તમને સમજાવ્યું છે, સાબિત કર્યું કે આ ઢાળ ઋણ છે. હવે એ ખબર ન પડતી તો આપણે લેક્ચર આગળના વ્યવસ્થિત જોયા નથી, એટલા માટે ફટાફટ ચલાવું છું, કારણ કે આ વસ્તુ ડિસ્કસ થઈ ગઈ છે એટલા માટે. તો લખ્યું છે એ અને બી બંને વિરુદ્ધ દિશામાં ગતિ કરશે, તો આ પોઈન્ટ પર ભેગા થશે. થશે શું? જો કે આ પોઈન્ટ પર ભેગા થયા પછી એ આમ વહી જશે, બી આમ વહી જશે, દેખાય છે કે નહીં? તો આ પોઈન્ટ પર ભેગા થયા, બી આ પ્રમાણે ગતિ કરશે વિરુદ્ધ દિશામાં, અને એ છે આગળ વધ્યા કરે, પછી બે વચ્ચે અંતર વધ્યા કરે. વિચારો કે નહીં? અરે ભાઈ, મને કે આ પોઈન્ટ પર ભેગા થયા પછી બી આમ ગતિ કરે, એ આમ ગતિ કરે, બંને વચ્ચે અંતર વધ્યા કરશે, બરાબર? દેખાય છે અંતર વધે કરે. શરૂઆતમાં બે વચ્ચે અંતર ઘટે છે, કારણ કે બે સામસામ આવે છે. જેવા ભેગા થયા એટલે અંતર બે વચ્ચે ઝીરો થઈ ગયું આ પોઈન્ટ પર. પછી એ બીચ એ એના રસ્તે આગળ ને બીચ એના રસ્તે આગળ, બરાબર છે? બંને વચ્ચે અંતર વધ્યા કરશે. તો આ અલગ અહીંયા પૂરો થઈ ગયો. જોડે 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 આ લગભગ ચેપ્ટરની બધી થિયરી અહીંયા પૂરી થાય છે. હવે જે બાકી છે, આપણે જસ્ટ દાખલા બાકી છે આના આધારિત, સાપેક્ષ વેગ આધારિત, કે આપણે નેક્સ્ટ લેક્ચરમાં સોલ્વ કરશું. ધન્યવાદ. જય હિન્દ.